આજના વિડીયોની અંદર વાત કરી છે ભરતી આવી છે રેલવેની અંદર ભરતી આવી છે ને મિત્રો, આ ભરતી છે મેરિટને આધારે સીધી ભરતી થવાની છે। જગ્યાઓની વાત કરીએ મિત્રો, 2972 જેટલી જગ્યાઓ છે। શું રહેશે લાયકાત, કયા રિઝનની અંદર ભરતી આવી છે, વિગતવાર માહિતી મેળવી। અને એની પહેલાં મારી ચેનલ ઉપર જો તમે નવા આવેલા હો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આવતા જે ઘંટડીનું નિશાન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલતા નહીં। આગળના વિડીયોની નોટિફિકેશન સૌથી પ્રથમ મળતી રહેશે। એટલે કે રેલવે રિક્વાયરમેન્ટ બોર્ડની અંદર એપ્રેન્ટિસ માટેની પોસ્ટ માટે જગ્યાઓ મંગાવવામાં આવેલી છે ઈસ્ટર્ન રિજિયનની અંદર। વાત કરીએ એની મહત્વની જે તારીખોની અંદર, ફોર્મ છે ક્યારે શરૂ થશે તો કે 11/4/2022ના રોજ ઓનલાઈન શરૂ થશે। 15/5/2022 સુધી છે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના છે એની ઓફિશિયલી વેબસાઇટ ઉપર। આની ઓફિશિયલી નોટિફિકેશન અમારી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકેલી છે। કુલ જગ્યાઓ કેટલી મંગાવવામાં આવેલી છે તો કે 2972 જેટલી જગ્યાઓ છે। લાયકાત છે મિત્રો, જે લોકોએ 8 પાસ કરીને આઈટીઆઈ કરેલું હોય, 10 પાસ કરીને આઈટીઆઈ કરેલું હોય તો તેવા ઉમેદવારો આની અંદર એપ્લાય કરી શકે છે। ટ્રેડ મુજબ છે એ કહેવાય ને કે તમારું ક્વોલિફિકેશન જોશે। આગળ વાત કરીએ મિત્રો, જેમાં ટ્રેડ છે એ ફિટર ટ્રેડ છે, વેલ્ડર ટ્રેડ છે, પછી મોટર વ્હીકલ ટ્રેડ છે, મિકેનિકલ ડીઝલ છે, મશીનિસ્ટ છે, કાર્પેન્ટર છે, પેઇન્ટર છે, લાઇનમેન જનરલ છે, વાયરમેન છે, રેફ્રિજરેશન એસી એન્ડ મિકેનિકલ, જે રેફ્રિજરેશન આવે છે એસી મિકેનિકલનો ટ્રેડ એ છે, ઇલેક્ટ્રિશિયન છે, મિકેનિકલ મશીન ટૂલ છે, ત્યારબાદ ટર્નર છે, જેવા ટ્રેડો માટે ઈસ્ટર્ન રિજિયનની અંદર આ ભરતી આવી છે। વાત કરીએ ચલણમાં, તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 100 રૂપિયા ચલણ છે। બાકી એસસી, એસટી, પીડબ્લ્યુડી એટલે મહિલા માટે કોઈ પણ જાતનું ચલણ નથી।